हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चैनल में आप सौનું हार्दिक स्वागत છે। મિત્રો આજે આપણે એકદમ નવી રીતે ગુજરાતી ફરસાણ ખાંડવી બનાવીશું। મિત્રો ખાંડવી તો દરેક ગુજરાતીઓની ફેવરેટ હોય છે, પણ તેને બનાવવા માટે આપણે બેટરને લાંબા સમય સુધી ચલાવતા રહેવું પડે છે અને બેટર કૂક થયા બાદ તેને થાળીની પાછળ પાથરવું પડે છે અને પછી તેમાંથી ખાંડવી બનાવવામાં આવે છે। પણ મિત્રો આજે તમારી સાથે ખાંડવી બનાવવાની એકદમ નવી જ રેસીપી શેર કરીશું, જેમાં તમારે બેટરને લાંબા સમય સુધી ચલાવવું પણ નહીં પડે અને તેને પાથરવાની પણ જરૂર નહીં પડે અને તમારી ખાંડવી ફક્ત 10 થી 15 જ મિનિટમાં તૈયાર થઈ જશે। તો મિત્રો ખાંડવીને એકદમ પરફેક્ટ બનાવવા માટેની બધી જ નાની નાની ટિપ્સ વિડીયોમાં જણાવેલી છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો એકદમ નવી રીતે દરેક ગુજરાતીઓની ફેવરેટ ગુજરાતી ફરસાણ ખાંડવી બનાવવાનું શરૂ કરીએ। ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં દરેક ગુજરાતીઓની ઓલ ટાઈમ ફેવરેટ નવી રીતે ગુજરાતી ફરસાણ ખાંડવી બનાવવા માટે અહીંયા આપણે 1 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે। તો અહીંયા મિત્રો તમારે આ રીતનું જે ફાઇન બેસન આવે તેનો ઉપયોગ કરવાનો છે અને મિત્રો તમારે બેસનને ખાસ ચાળીને પછી તેનો ઉપયોગ કરવાનો છે। અને હવે આપણે તેમાં તીખાશ માટે 1 થી 2 જેટલા સમારેલા તીખા લીલા મરચાં ઉમેરીશું। તો અહીંયા મિત્રો તમે મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો અને જો તમારે આમાં અડધી નાની ચમચી એટલી આદુની પેસ્ટ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો। અને હવે આપણા બેટરના એકદમ સારા એવા કલર માટે આપણે તેમાં 1 નાની ચમચી એટલો હળદર પાવડર ઉમેરીશું અને આપણી ખાંડવી પચવામાં સરળ રહે તેના માટે તેમાં 1 નાની ચમચી એટલી હિંગ ઉમેરીશું અને સાથે આપણે તેમાં 1 નાની ચમચી એટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। તો અહીંયા આપણે બેટર બનાવવા માટે 1 વાટકી એટલો ચણાનો લોટ લીધો છે, તો તેની સામે આપણે 1 વાટકી એટલું સહેજ ખાટું હોય એવું દહીં ઉમેરીશું અને હવે મિત્રો પાણી ઉમેર્યા વગર બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ। તો આપણી બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે અને આપણું આ રીતનું સ્મૂથ બેટર બનીને તૈયાર છે। તો હવે આ બેટરને આપણે એક બીજા વાસણમાં કાઢી લઈએ અને હવે મિત્રો તમે જે વાટકીથી ચણાનો લોટ અને દહીં લીધેલું હોય તમારે તે જ વાટકીના માપથી 2 વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે। અને અહીંયા જો તમે બેટર બનાવવા માટે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરતા હોય તો તમારે 1 વાટકી જેટલા ચણાના લોટ સામે 3 વાટકી જેટલી સહેજ ખાટી હોય એવી છાશ લેવાની છે, જેનાથી તમારું ખાંડવીનું બેટર એકદમ પરફેક્ટ બનશે। તો અહીંયા આપણું ખાંડવીનું બેટર બનીને તૈયાર છે અને મિત્રો તેની કન્સિસ્ટન્સી કંઈક આ રીતની હોવી જોઈએ। તો હવે મિત્રો આ બેટરને આપણે થોડીવાર માટે સાઈડ પર રાખી દઈએ અને જે રીતે મિત્રો તમને પહેલાં કહ્યું એમ કે આપણે બેટરને હલાવ્યા કે પછી પાથરવાની બિલકુલ જરૂર નહીં પડે। તો તેના માટે મિત્રો તમારે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમરમાં જરૂર મુજબ પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને હવે તમારે જે પ્લેટમાં ખાંડવી બનાવી હોય તે પ્લેટમાં તમારે 1 નાની ચમચી એટલું તેલ ઉમેરી તેને પ્લેટની બધી જ બાજુ સારી રીતે લગાવી લેવાનું છે। તો આપણે પ્લેટમાં બધી જ બાજુ સારી રીતે તેલને લગાવી લીધું છે। તો હવે બનાવેલા બેટરમાંથી આપણે 2 મોટા ચમચા જેટલું બેટર ઉમેરીશું અને હવે હાથની મદદથી પ્લેટને સહેજ હલાવી આપણે બેટરને એક સરખું રહે તે રીતે સેટ કરી લઈએ। તો અહીંયા તમને પતલી કે થીક જે રીતની થિકનેસની ખાંડવી ગમતી હોય તે રીતે તમે બેટરને ઉમેરી શકો છો, પણ જો મિત્રો 2 મોટા ચમચા જેટલું બેટર ઉમેરશો ને તો તમારી ખાંડવી પરફેક્ટ થિકનેસની બનશે। અને બીજી બાજુ મિત્રો આપણું સ્ટીમર પણ સારી રીતે ગરમ થઈ ગયું છે। તો હવે આ રીતે હાથની મદદથી એકદમ જાળવીને આપણે સ્ટીમરમાં ખાંડવીની પ્લેટને રાખી દઈએ અને હવે આપણે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દઈએ અને હવે હાઈ ગેસની ફ્લેમ પર આ ખાંડવીને આપણે લગભગ 12 થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ। તો મિત્રો આપણી ખાંડવીને સ્ટીમ કરતાં 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને મિત્રો તમને આ બેટર સ્ટીમ થયું છે કે નહીં તે કેવી રીતે ખબર પડે, તો તમારે હાથની મદદથી મિત્રો આ બેટરને ટચ કરી જોવાનું। તમારા હાથમાં આપણું ખાંડવીનું બેટર બિલકુલ ના ચોંટવું જોઈએ। તો અહીંયા તમારું બેટર સ્ટીમ થયા બાદ હાથમાં બિલકુલ ના ચોંટે અને તે આ રીતનું ડ્રાય થઈ જાય તો મિત્રો સમજી લેવાનું કે તમારી ખાંડવી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે। તો હવે આ પ્લેટને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને આપણે ખાંડવીને સારી રીતે ઠંડી થવા દઈએ અને હવે આ જ રીતે બાકીના ખાંડવીના બેટરમાંથી પણ 2 મોટા ચમચા જેટલું બેટર પ્લેટમાં ઉમેરી તેને 15 મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું છે। તો અહીંયા આપણી આ ખાંડવી 4 થી 5 મિનિટમાં એકદમ સારી રીતે ઠંડી થઈ ગઈ છે। તો હવે ખાંડવીની સાઇડ્સને આપણે આ રીતે છરીની મદદથી અલગ કરી લઈએ અને હવે આપણે આ રીતે છરીની મદદથી મિત્રો આપણે ખાંડવીના પીસ કરી લઈએ। તો અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે ખાંડવીને કટ કરી શકો છો અને હવે ખાંડવીના છેડાના ભાગને મિત્રો છરીની મદદથી તમારે સહેજ ઊંચું કરી લેવાનું અને પછી આ રીતે હાથની મદદથી તમે એકદમ સરળતાથી ખાંડવીના રોલ વાળી શકશો। તો મિત્રો તમે જોયું ને કે આપણે બેટરને હલાવવાની પણ જરૂર નથી અને આપણે તેને થાળીની પાછળ પાથરવાની પણ બિલકુલ જરૂર નથી અને તમે જોઈ શકો છો કે એકદમ સહેલી રીતે આપણી ખાંડવી તૈયાર થાય છે। અને જો તમને આ રેસીપી ગમી હોય ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો। તો હવે આ ખાંડવીને મિત્રો આપણે આ રીતે હાથમાં લઈ આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ ખાંડવીને તમને નજીકથી પણ બતાવીએ તો તમે જોઈ શકો છો કે આપણી ખાંડવીના એકદમ સરસ લેયર દેખાય છે
અને આપણી એકદમ સરસ પાપડ જેવી પાતળી ખાંડવી તૈયાર થઈ છે। તો હવે આ જ રીતે મિત્રો આપણે બાકીની ખાંડવીને પણ તૈયાર કરી લેવાની છે। તો હવે આપણે ખાંડવીને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેનો વઘાર કરી લઈએ। તો તેના માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તપેલીમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકેલું છે। તો આપણું તેલ સારી રીતે ગરમ થાય પછી તેમાં 1 નાની ચમચી જેટલી રાઈ અને 1 નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું। આપણા રાઈ જીરું સારી રીતે કકડી જાય પછી તેમાં 1 નાની ચમચી જેટલા સફેદ તલ, થોડા સમારેલા લીલા મરચાં અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી આપણે વઘારને 1 થી 2 મિનિટ જેવો સાતળી લઈએ। તો 1 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો વઘાર બનીને તૈયાર છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આપણે વઘારને નીચે ઉતારી લઈએ। તો અહીંયા મિત્રો આપણે આ જ રીતે બાકીની ખાંડવીને તૈયાર કરી તેને પ્લેટમાં કાઢી લીધી છે। તો હવે આ ખાંડવીની ઉપર આપણે બનાવેલો વઘાર આ રીતે ચમચીની મદદથી મિત્રો ઉમેરી દઈએ અને ખાંડવીને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં થોડું ખમણેલું તાજા નારિયેળનું છીણ આ રીતે મિત્રો આપણે ઉમેરી દઈએ। તો અહીંયા મિત્રો આપણે બેટરને હલાવ્યા કે પછી પાથરવાની ઝંઝટ વગર નવી રીતે એકદમ ટેસ્ટી અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવી દરેક ગુજરાતીઓની ફેવરિટ એવી ગુજરાતી ફરસાણ ખાંડવી બનીને તૈયાર છે। અને મિત્રો આ ખાંડવીની તમે થિકનેસ પણ જોઈ શકો છો કે આપણી ખાંડવી એકદમ સરસ પાપડ જેવી પાતળી બની છે અને તેને આ રીતે આપણે ફરીથી રોલ કરીએ તો તે એકદમ સહેલાઈથી રોલ થઈ જાય છે। તો મિત્રો તમે પણ આ નવી રીતે ગુજરાતી ફરસાણ ખાંડવીની રેસીપી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। હું આશા રાખું છું કે મિત્રો તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે। જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો। સાથે મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે HMS કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો અને તમને આ નવી રીતે ખાંડવીની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। તો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે।